हेलो स्टूडेंट्स, वेलकम बैक जतिन केमिस्ट्री चैनल में तमारू स्वागत छे। मारू नाम छे जतिन पीपलिया अने आपणे भणी रह्या छीए कोऑर्डिनेशन कम्पाउंड एटले के संकीर्ण संयोजनों, सवर्ग संयोजनों एटले के संकीर्ण संयोजनों। आ लास्ट लेक्चर आपणे लेवाना छीए जेनी अंदर आपणे एनी उपयोगिता अने अनुप्रयोगो, जो कि बंने एक ज थाय, अनुप्रयोगोनो मतलब एम थशे कि मोटा पाये एनो उपयोग અને નાના પાઈ એની ઉપયોગિતા બંનેની ડિસ્કસ કરશું। આખો લેક્ચર તમારે એમસીક્યુ રિલેટેડ સમજવાનો છે, થિયરેટિકલી ગોખવા જવાનો નથી। તો આ છે 21મો લેક્ચર, ચલો શરૂ કરીએ। તો ઉપયોગિતા અને અનુપ્રયોગોમાં ઘણા બધા મુદ્દાઓ આવશે, આપણે એને શોર્ટકટમાં લખશું। સ્પેશિયલી તમારે એના સંકીર્ણ સંયોજનોને યાદ રાખવા પડશે જે તમને એમસીક્યુ રિલેટેડ આવડશે। તો સૌથી પહેલો સવર્ગ સંયોજનોનો ઉપયોગ છે गुणात्मक पृथ्थकरण में, गुणात्मक अने जत्थात्मक पृथ्थकरण अथवा तो रासायणिक विश्लेषण में कही सकाय छे। आ तमे लैब नी अंदर करता जोवो छो, बराबर। तमने कोई सैम्पल आपे तो एनी अंदर थी अजाणिया तत्वों ने शोधवानुं अथवा तो केटलो जत्थो छे ए मापवानुं, ए पृथ्थकरण नी अंदर घणा बधा लिगेंड वपराय छे खास करीने, અને એ પણ કિલેટિંગ લિગેન્ડ એ રંગ, જુદા જુદા રંગ આપવામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે। દાખલા તરીકે અમુક એક્ઝામ્પલ જે ખાસ કરીને આપણે યાદ રાખવાના છે, પહેલું તો આવશે ઈડીટીએ। ઈડીટીએ ગુણાત્મક જથ્થાત્મક પૃથ્થકરણમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેના કારણે તમને જુદો જુદો રંગ મળે છે અને એનાથી જુદા જુદા આયનો, ધાતુ આયનોની પરખ કરી શકાય છે। બીજો એના જેવો જ એક સભ્ય છે ડીએમજી, કદાચ નામ સાંભળ્યું હોય, ડાઈ મિથાઇલ ગ્લાયોક્ઝાઇન, ઓકે। આ સિવાય ક્યુપ્રોન નામનો પણ એક લિગેન્ડ છે અને આલ્ફા નાઇટ્રોસો બીટા નેપથોલ। તો અમુક નામ છે તમારે યાદ રાખવાના છે જે કિલેટિંગ લિગેન્ડ છે। કિલેટિંગ એટલે કે ચક્રીય સ્વરૂપના સંકીર્ણ બનાવે છે, જે રંગીન હોય છે, લખજો રંગીન હોય છે, અને એ ખાસ કરીને ગુણાત્મક અને જથ્થાત્મક પૃથ્થકરણમાં તમને ઇમ્પોર્ટન્ટ રહેવાના છે। આ આપણો પહેલો ઉપયોગ થયો। સેકન્ડ ઉપયોગની વાત કરીએ તો પાણીના શુદ્ધિકરણમાં ખાસ કરીને વપરાય છે, પાણીના શુદ્ધિકરણમાં। પાણીની કઠિનતા દૂર કરે છે, બરાબર। કઠણ પાણી હોય, આનું ટાઇટ્રેશન તમારે Na2EDTA નામના સંકીર્ણ સાથે કરવું પડે છે, અને આવું કરશો તો આની અંદર જે કેલ્શિયમ અને મેગ્નેશિયમ, મતલબ તમને ખબર જ હશે કે કઠણ પાણીની અંદર કેલ્શિયમ અને મેગ્નેશિયમ આવેલા હોય છે, કેલ્શિયમ આયનો અને મેગ્નેશિયમ આયનો આવેલા હોય છે। આ કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો એક રીતના EDTA સાથે સંકીર્ણ સંયોજનો બનાવે છે, બરાબર। અને આ સંકીર્ણ સંયોજનોને પછી આપણે દૂર કરી નાખવાના હોય છે। તો પાણીના શુદ્ધિકરણમાં, બરાબર, આ કઠિનતા દૂર કરવા માટે, લખજો કઠિનતા દૂર કરવા માટે વપરાય છે। કોણ વપરાય છે? તો જોજો Na2EDTA આવશે, Na2EDTA સંકીર્ણ વપરાય છે। ત્રીજી પદ્ધતિ, ત્રીજો એનો ઉપયોગ આવશે ગોલ્ડના એક રીતના સંકેન્દ્રીકરણની અંદર, આપણે લખી શકીએ છીએ ગોલ્ડના સંકેન્દ્રીકરણમાં। આ પદ્ધતિ તમે ધાતુ કર્મવિધિ ચેપ્ટરમાં ભણવાના છો, બરાબર। એ પદ્ધતિનું નામ થશે નિક્ષાલન પદ્ધતિ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પદ્ધતિ છે, ઘણી બધી વખત ગુજરાત બોર્ડમાં પૂછાઈ ગયેલી છે, નિક્ષાલન પદ્ધતિમાં વપરાશે। હું તમને ઉપર છેલ્લું નોલેજ આપી દઉં કે તમારી પાસે દાખલા તરીકે ગોલ્ડની ખનીજ આવેલી હોય અને ખનીજની અંદર ઘણા બધા પથ્થરો, ધાતુઓ, રેતી, ઘણું બધું મિક્સઅપ હોય, તમે જો આની પ્રક્રિયા સાયનાઇડ સાથે કરશો તો તમને એક ટાઈપનું સંકીર્ણ મળશે। આ ખાસ સંકીર્ણને તમારે યાદ રાખવાનું છે, ડાયસાયનો, બરાબર, AuCN ટ્વાઇસ માઇનસ। આ સંકીર્ણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ સંકીર્ણની આગળ જતાં ZN સાથે પ્રક્રિયા કરશો ને
એટલે ગોલ્ડ તમને ફરીથી મુક્ત સ્વરૂપે મળશે, ગોલ્ડ ધાતુ સ્વરૂપે તમને પ્રાપ્ત થશે. તો મેઇન ફોકસ રાખો આ સંકીર્ણ ઉપર. નિક્ષાલન પદ્ધતિમાં ક્યુ સંકીર્ણ વપરાય છે તો આવી રીતે AUCN ટ્વાઇસ માઇનસ સંકીર્ણ વપરાશે. આવું સેમ ટુ સેમ ગોલ્ડ માટે પણ વાપરી શકાય છે. જે આપણે અહીંયા નીચે જેની વાત કરી લઈએ, આ જે સંકીર્ણ મળે છે આ સંકીર્ણ વડે તમે જુદી જુદી વસ્તુઓ ઉપર પ્લેટિંગ કરી શકો છો, ઢોળ ચડાવી શકો છો. એ આપણો ચોથો ઉપયોગ થશે. જુદી જુદી વસ્તુઓ પર ગોલ્ડ કે સિલ્વર નું એક સરખું અને લીસું પ્લેટિંગ કરવા માટે, લીસું પ્લેટિંગ એટલે કે એક રીતના ઢોળ ચડાવવા માટે, પ્લેટિંગ કરવા માટે જુદા જુદા સંકીર્ણ સંયોજનોનો ઉપયોગ થાય અને એ સંકીર્ણ સંયોજનો નિક્ષાલન પદ્ધતિમાં મળે ને એ છે. એટલે કે AUCN ટ્વાઇસ માઇનસ, અને જો સિલ્વર હોય તો AGCN ટ્વાઇસ માઇનસ. સંકીર્ણોને ખાસ તમારે યાદ રાખવાના, આના દ્વારા તમે પ્લેટિંગ કરી શકો છો. એના પછીના ઉપયોગમાં લખીએ, પાંચમા ઉપયોગમાં ધાતુઓના શુદ્ધિકરણમાં વપરાય છે. ધાતુના શુદ્ધિકરણમાં આની અંદર એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે, એ છે નિકલવાળી છે મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ. મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ આ પ્રક્રિયા પણ ધાતુકર્મ વિધિમાં આપણે ભણવાના જ છીએ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે, બોર્ડ લેવલે પૂછાયેલી પ્રક્રિયા. મોન્ડ કાર્બોનિલ પદ્ધતિથી તમે અશુદ્ધ નિકલમાંથી શુદ્ધ નિકલ મેળવી શકો છો. બરાબર જોજો, ઇમ્પોર્ટન્ટ છે. તમારી પાસે કોઈ અશુદ્ધિવાળું નિકલ હોય એની પ્રક્રિયા જો તમે કાર્બોનિલ સાથે કરશો, કાર્બન મોનોક્સાઇડ સાથે, તો તમને એક પ્રકારનું સંકીર્ણ મળશે. બહુ જાણીતું સંકીર્ણ છે, ટેટ્રા કાર્બોનિલ નિકલ 0 છે ને. આ સંકીર્ણ એની અંદર બધી અશુદ્ધિઓ આવી જાય છે, અને આ સંકીર્ણનું જ્યારે તમે વિઘટન કરો છો ત્યારે ફરીથી તે છૂટા પડી જાય છે. એનો મતલબ ફરીથી નિકલ મળશે અને ફરીથી કાર્બન મોનોક્સાઇડ છૂટો પડી જશે. પણ આ વખતે જે નિકલ મળે છે ને એકદમ શુદ્ધ નિકલ મળે છે. આખી પ્રોસેસને મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ કહેવાય છે. ડિટેલમાં આપણે ધાતુકર્મ વિધિ ચેપ્ટરમાં ભણવાના જ છીએ. તો આ એક પ્રક્રિયા જરા યાદ રાખવી પાંચમા નંબર પર. એના પછી આપણે આપણા જૈવિક પ્રણાલીની વાત કરીએ. જૈવિક પ્રણાલીમાં જુદી જુદી રીતે, એક રીતને એમ કહી શકાય, એની અંદર સંકીર્ણ સંયોજનો આપણા શરીરમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જુઓ, સૌથી પહેલું એક્ઝામ્પલ લઈએ તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી વર્ણક એ છે ક્લોરોફિલ. તમને ખબર જ હશે, હરિત દ્રવ્ય. અને આ જે ક્લોરોફિલ છે એક પ્રકારનું સંકીર્ણ સંયોજન છે, એ મેગ્નેશિયમનું છે. મેગ્નેશિયમનું સંકીર્ણ છે. બરાબર યાદ રાખજો, હરિત દ્રવ્ય કોનું સંકીર્ણ સંયોજન થાય? મેગ્નેશિયમનું. આના વિશે આગળ પણ વાત કરી ચૂક્યા છીએ આપણે. બીજું છે લોહી. આપણા શરીરના લોહીનો લાલ વર્ણક, લાલ રંગ કોના આભારી છે? આ લોહીનો લાલ વર્ણક તરીકે હિમોગ્લોબિન હોય છે. અને હિમોગ્લોબિન એ એકચ્યુઅલી આયર્ન એટલે કે એફીનું સંકીર્ણ છે. આના વિશે જાણ જ છે આપણને. આ ઉપરાંત વિટામિન B12ની વાત કરીએ. વિટામિન B12 એ એક રીતના એમ કહી શકાય કે રક્ત અલ્પતાકારક. એનો મતલબ રક્ત અલ્પ, ઓછું લોહી, આછું લોહી એના વિરુદ્ધમાં કામ કરે છે. વિટામિન B12 એ એકચ્યુઅલી કોબાલ્ટનો સંકીર્ણ છે. કોબાલ્ટનું સંકીર્ણ છે. તો આ ત્રણે ત્રણ વસ્તુઓને બરાબર રીતે યાદ રાખવી. આ સિવાય અમુક ઉદ્દીપકો ઉત્સેચકો પણ છે. આપણે એવું લખીએ કે જૈવિક પ્રણાલીના ઉદ્દીપકો આપણા શરીરની અંદર ઉદ્દીપક એટલે કે ઉત્સેચકો
तरीके जे वर्ते छे एवा अमुक नाम जेमानु एक छे कार्बोक्सी पेप्टिडेज ए, कार्बोक्सी पेप्टिडेज ए, अने बीजू छे कार्बोनिक एनहाइड्रेज, कार्बोनिक एनहाइड्रेज। तो आ घणा बधा नाम छे जे तमारे याद राखवाना छे स्पेशली एमसीक्यू रिलेटेड। ओके, आ छठो मुद्दो थई गयो। सातमा मुद्दा में आपणे औद्योगिक उद्दीपकोनी वात करवानी छे। औद्योगिक उद्दीपको, चलो जेम के एक एक्जाम्पल तमने जे एनसीईआरटी में आपेलू छे, आल्किन नू हाइड्रोजनीकरण एटले के आल्किन नू हाइड्रोजिनेशन। हाइड्रोजिनेशन एटले के हाइड्रोजन उमेरवानी प्रक्रिया। आल्किनना हाइड्रोजिनेशन ने झड़पी बनावा माटे एक उद्दीपक वपराई छे। आ उद्दीपक ने विल्किन्सन उद्दीपक तरीके ओळखवामां आवे छे। विल्किन्सन उद्दीपक नाम याद राखजो, बहु इम्पोर्टंट छे। अने आ विल्किन्सन उद्दीपक एक प्रकारनो रोडियम संकीर्ण छे। रोडियम संकीर्ण, एने कंईक आवी रीते आपणे लखी शकीए छीए, ट्रीस ट्राई फिनाइल એટલે કે પીએચપી, ટ્રાયફિનાઇલ છે તો પીએચ થ્રી પી, ટ્રીસ રોડિયમ ક્લોરાઇડ। એકચ્યુઅલી આવું તમને એનસીઆરટીમાં આપેલું છે, પણ મારા ખ્યાલથી આ ક્લોરિન બહારની સાઈડ આવે, આવી રીતે લખવું પડશે। ટ્રીસ ટ્રાયફિનાઇલ ફોસ્ફિન રોડિયમ ક્લોરાઇડ, આવી રીતે આપણે લખી શકીએ। યાદ રાખજો આ રોડિયમ સંકીર્ણ છે, અને બરાબર જોજો કે આ વિલ્કિન્સન ઉદ્દીપકના નામે ઓળખાય છે આલ્કિનના હાઇડ્રોજિનેશનમાં, આલ્કિનનું આલ્કિનની અંદર હાઇડ્રોજન ઉમેરવામાં ઉદ્દીપક તરીકે વપરાશે। તો આ સાતમી ઉપયોગિતા થઈ। ત્યારબાદ આઠમા નંબરનો ઉપયોગ એ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં છે। શ્વેત અને શ્યામ, શ્વેત અને શ્યામ ફોટોગ્રાફી, એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં, એનો મતલબ જૂના જમાનામાં વપરાતી હશે એવું આપણે માની શકીએ છીએ। જૂના જમાનામાં જે કેમેરાના રોલ હોય એની જે ફોટોગ્રાફિક ફિલ્મ હોય, ફોટોગ્રાફિક ફિલ્મ, એમાંથી પહેલાં ફોટોઝ બનાવવામાં આવતા હતા। તો કેવી રીતે બનાવતા હતા કે જે રોલની અંદર જે ફોટોગ્રાફિક ફિલ્મ હોય, તમારો ફોટો હોય, એને સૌથી પહેલાં હાઈપોના દ્રાવણની અંદર એને પલાળવામાં આવતું હતું, જેથી એનું સ્થિરીકરણ થતું હતું, ફિક્સેશન થતું હતું। હાઈપોનું દ્રાવણ, બરાબર, ફોટોગ્રાફિક ફિલ્મ, એમાંથી એને ધોઈ નાખવાનું હતું, એટલે સ્થિરીકરણની પ્રક્રિયા થાય છે, સ્થિરીકરણ થાય છે। હવે આની અંદર શું થાય, આની અંદર પહેલી વસ્તુ તો એ થાય કે જે ફોટોગ્રાફિક ફિલ્મ ઉપર અવિઘટિત AGBR હોય છે તેને ઓગાળી નાખે છે, અવિઘટિત AGBRને ઉગાડે છે, અને પછી જે એજી છૂટો પડે છે એના દ્વારા એક સંકીર્ણ રચાય છે, એજી S2O3 ટ્વાઇસ માઇનસ 3। અને આ સંકીર્ણ એ ફોટોગ્રાફિક ફિલ્મમાંથી ફોટો બનાવવામાં ઇમ્પોર્ટન્ટ બને છે। તો બરાબર જોજો, સંકીર્ણ દરેકે દરેક મુદ્દાની અંદર આવે છે। ક્યુ સંકીર્ણ સેમાં વપરાય છે એ તમારે ખાસ યાદ રાખવું। બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીની અંદર એજી S2O3 ટ્વાઇસ માઇનસ 3 સંકીર્ણ વપરાશે। હવે છેલ્લો ઉપયોગ આપણે જોવાનો છે, નવમો ઉપયોગ, એ છે ઔષધીય રસાયણ વિજ્ઞાનનો। ઔષધીય રસાયણ વિજ્ઞાનમાં એટલે કે ફાર્મસી ઉદ્યોગમાં, ફાર્મસી ક્ષેત્રે, કિલેટિંગ ચિકિત્સામાં, કિલેટ ચિકિત્સામાં એક સ્પેશિયલ નામ છે, કિલેટ ચિકિત્સા શબ્દ યાદ રાખજો, એની અંદર વપરાશે। આની અંદર જુદા જુદા એક્ઝામ્પલ છે, દાખલા તરીકે આપણા શરીરની અંદર, માનવ શરીરમાં જો કોપર અને આયર્નનો વધારો થયો હોય એનાથી ઘણા બધા રોગો થઈ શકે છે। જો શરીરમાં કોપર અને આયર્નનો વધારો થયો હોય તો તમારે જો આ બંને તત્વોને, ધાતુઓને જો શરીરમાંથી દૂર કરવી હોય તો એના માટે બે સંકીર્ણ સંયોજનો ઉપયોગી બને છે, એ છે ડી પેનિસિલેમાઇન,
પેનિસિલેમાઇન અને ડેસ્ફેરો અથવા તો ડિસ્ફેરો ઓક્ઝાઇન બી, ડિસ્ફેરો ઓક્ઝાઇન બી, આ બંને સંયોજનો ડી પેનિસિલેમાઇન અને ડિસ્ફેરો ઓક્ઝાઇન બી સંકિરણની રચના કરે છે અને આ સંકિરણની રચના દ્વારા તમે કોપર અને એફી નો વધારો દૂર કરી શકો છો. તો બે શબ્દો યાદ રાખજો, ડી પેનિસિલેમાઇન અને ડિસ્ફેરો ઓક્ઝાઇન બી એ બંને સંકિરણની રચના કરશે અને એના દ્વારા આપણા શરીરમાં કોપર અને એફી ઓછો થતો જશે. ચલો આ ઉપરાંત આપણા શરીરમાં જો લેડની અશુ લેડનું એક રીતના ઝેરીપણું હોય, પીબી ના વિશાલુકરણ એટલે કે પીબી ના ઝેરી સ્વભાવને દૂર કરવો હોય, શરીરમાં પીબી ના ઝેરી સ્વભાવને દૂર કરવા માટે ઈડીટીએ ના સંકિરણો વપરાય છે. ઈડીટીએ ના સંકિરણ ઉપયોગી થશે. આ ઉપરાંત આપણા શરીરમાં જો ગાંઠની વૃદ્ધિ થતી હોય, કેન્સરની ગાંઠ, તો શરીરમાં કેન્સરની ગાંઠની વૃદ્ધિ અટકાવવા માટે પ્લેટિનમ ના સંકિરણ સંયોજનો વપરાય છે. સંકિરણ સંયોજનો વપરાય છે અને આવું એક એક્ઝામ્પલ તમને આપેલું છે, સીસ પ્લેટિન. તમને આ નામ ખાસ યાદ હશે, સીસ પ્લેટિન અને ટેક્સોલ તમારા 11મા ધોરણમાં આવતું હતું, કેન્સરની સારવારમાં વપરાય. તો સીસ પ્લેટિન એક ટાઈપનું સંકિરણ સંયોજન છે જે શરીરમાં કેન્સરની ગાંઠને અટકાવવા માટે, એની વૃદ્ધિ અટકાવવા માટે વપરાય છે. તો અહીંયા ટોટલી ગણવા જાઓ તો આપણે અહીંયા 9 મુદ્દાઓ લખેલા છે, પૂરેપૂરા 9 મુદ્દાઓ જે સંકિરણ સંયોજનોની ઉપયોગિતા અને અનુપ્રયોગોને સૂચવે છે. આખો લેક્ચર સ્પેશિયલી એમસીક્યુ રિલેટેડ હતો, બરાબર આને લખી નાખો, શોર્ટકટમાં આપણે લખેલું છે, ટેક્સ્ટબુકમાં બહુ ડિફિકલ્ટ રીતે ગૂંચળા રીતે લખેલું છે, આપણે એને બહુ મસ્ત સ્મૂધલી લખી નાખ્યું છે. 2-3 વાર વાંચો, આ નામ તમને યાદ રહી જાય એટલે એમસીક્યુઝ તમને આવડી જશે. તો આખે આખું ચેપ્ટર અહીંયા આપણું ફિનિશ થાય છે, કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ. તો થેન્ક યુ આખું ચેપ્ટર ભણવા માટે. હવે આપણે કંઈક નવા ચેપ્ટર સાથે આગળ વધશું, સ્પેશિયલી ઓર્ગેનિકના ચેપ્ટર્સ આગળ વધારવાના છે. તો મળીએ નેક્સ્ટ ચેપ્ટરમાં. થેન્ક યુ.